વેલકમ ટુ જીનિયસ ક્લાસીસમાં હું અતુલ પટેલ તમામ વિદ્યાર્થીઓ મિત્રો હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 9 મેથ્સ બહુપદીઓ. તો મિત્રો આજે ધોરણ 9 મેથ્સના બહુપદીના ચેપ્ટરની અંદર આજે હું અવયવ પાડો નામની રીત કરીશ. મિત્રો અવયવ પાડો એટલે એવી રીત છે કે જે તમને લાઈફ ટાઈમ સુધી કામ લાગશે. કેમ કે અવયવ મતલબ શું કે 10મા ધોરણની અંદર પણ તમને શું ડગલે ને પગલે અવયવનો ઉપયોગ આવશે મિત્રો. જ્યાં જોશે ત્યાં તમને અવયવનો ઉપયોગ આવશે. બરાબર છે. દરેકે દરેક ચેપ્ટરમાં કોઈક ને કોઈક જગ્યા પર અવયવનો ઉપયોગ આવશે મિત્રો. તો અવયવ એટલે શું તો પહેલા સમજાવું છું. માનો કે અવયવ પાડો એટલે શું, માનો કે 21 ના અવયવ પાડો. અવયવ મતલબ એની અંદર છુપાયેલી સંખ્યા ને છૂટી પાડવાની. 21 એટલે કેટલી? 7 ગુણ્યા 3. તો 21 ના અવયવ 7 અને 3. મારા અવયવ પાડો. 2 કાન છૂટા પાડો, 2 હાથ છૂટા પાડો, 2 પગ છૂટા પાડો, હૃદય, કિડની બધું છૂટું પાડીને ટેબલ પર ગોઠવી દેવું. તો એ મારા અવયવ પડી ગયા. 21 ના અવયવ પાડો. 7 તાલી 21. 40 ના અવયવ પાડો. 40 એટલે 20 દુ 40. और બે નાની પડે. 20 ના કેટલા? 10 દુ 20. અને 10 ના કેટલા? 5 દુ 10. એટલે 5 2 2 અને 2 2 દુ 4 દુ 8 50 40. 40 ના અવયવ પડી ગયા. તો 40 ની અંદર 2 3 વાર છે અને 5 એક વાર છે. એમ 40 માં છુપાયેલા છે. તો એ 40 ના શું કહેવાય? અવયવ કહેવાય. દાખલા તરીકે 70 ના અવયવ કહેતો. 70 ની અંદર કઈ કઈ સંખ્યા છુપાયેલી છે કે જે દેખાતી નથી તેને છૂટા પાડો. એ તેના અવયવ કેટલા થાય? 35 દુ 70. 35 ના ફરી 5 7 50 35. એટલે એની અંદર કેટલા? 3. 7 ગુણ્યા 5 ગુણ્યા 2. 7 ગુણ્યા 5 ગુણ્યા 2 કેટલા? 70. તો મિત્રો આ રીતે 70 ની અંદર પણ 7 5 અને 2 છુપાયેલા છે. એટલે આ 70 ના શું છે? અવયવ પાડેલા કહેવાય. બરાબર છે. તો મિત્રો અહીંયા પણ આપણે એ સેમ રીતે આપણે અવયવ પાડવાના છે. બરાબર છે. અહીં રકમ છે આપણી પાસે શું, એટલે આને પણ આપણે અવયવ પાડીએ, ટુકડા પાડીએ. અવયવ એટલે 10 એટલે 5 દુ 10, 5 અને 2 ટુકડા. અને પણ અવયવ પાડીએ એટલે છૂટા પાડીએ. એની અંદર સમાયેલી જે 2 કૌંસ છે તે છૂટા પાડવાના છે. તો પહેલા મિત્રો આપણે 8મા ધોરણમાં સાદા શીખેલા કે ભાઈ x નો વર્ગ વત્તા 5 વત્તા 6. તો કે 5 એકા 5, 5 એકા 5. સરવાળા કરતા 6 આવે. તો 5 એકા 5, 5 ચાલો સરવાળા કરતા 6 એટલે 5 ને 1 6. મધ્યમનું નિશાન પ્લસ અને પ્લસ x પ્લસ 5. આગળ કોણ? x. x નો વર્ગ સિંગલ હોય, x નો વર્ગ એકલો હોય તો x મૂકી દઈએ. તો અનવયવ કયા? x વત્તા 5 અને x વત્તા 1. એ તો આપણે 8મા ધોરણમાં શીખી ગયા હતા. બરાબર કે 5 ના ભાગ પડો. 5 એકા 5 સરવાળા કરતા 6 આવે. ચાલો તો 5 એકા 5, 5 ને 1 6. તો વત્તા 5 ને વત્તા 1 વત્તા 6 આવી ગયા. આગળ x નો વર્ગ જ હોય તો x પ્લસ 1 એના શું કહેવાય? અવયવ કહેવાય. બરાબર છે. તો મિત્રો અહીંયા આપણે હવે આમાં ફરક શું છે કે આગળ કેટલા છે? 2 છે. તો આગળ જ્યારે 2 હોય ત્યારે અવયવ કેવી રીતે પાડવાના તો તેના વિશે આપણે જોઈએ મિત્રો. જો પહેલા આપણે આ 2 અને 3 નો ગુણાકાર કરી દેવાનો કે 2 ગુણ્યા 3 બરાબર કેટલા? 6. 2 ગુણ્યા 3 બરાબર કેટલા? 6. 2 તાલી 6. બરાબર. હવે 6 ના એવા ભાગ પણ સરવાળા કરતા 5 આવે. કોના ઘડિયામાં 6 આવે? તો કે ભાઈ 6 એકા 6, પછી 3 દુ 6. આ બે વસ્તુના ઘડિયામાં 6 આવે. પહેલા 2 તાલી 6, 2 ગુણ્યા 3 6 કરવાના. 6 કર્યા બાદ જોવાનું કે ગુણાકાર કરતા 6 અને અહીંયા નિશાન પ્લસ એટલે સરવાળા કરતા 5 આવવા જોઈએ. 3 દુ 6 ગુણાકાર કરતા 6 અને સરવાળા કરતા કેટલા? 5. તો જોજો હવે કોના ઘડિયામાં 6 ગુણાકાર 6 તો કે 6 એકા 6 ને 3 દુ 6. બરાબર. હવે અહીંયા નિશાન કયું? પ્લસ એટલે આ બેનો પ્લસ થવાનો. ચાલો કેટલા આવે? 7. કેટલા આવે? 5. તો 5 શામાં આવે? આમાં આવે. જો વચ્ચે 7 હતે તો આ, વચ્ચે 5 હતે તો આ, અને વચ્ચે જો માઈનસ હતે તો આ બેની બાદબાકી કરતે. ચાલો તો કેટલા ગણાય? આ ગણાય. બરાબર છે. 3 અને 2 એટલે વત્તા 3 અને વત્તા 2. બરાબર છે. તો હવે અહીંયા મિત્રો અહીંયા આપણે મૂકીએ કે બરાબર કરવાનું કે 2x નો વર્ગ
વત્તા અહીંયા 3 છે, 2x નો વર્ગ વત્તા કેટલા 3x વત્તા 2x વત્તા 3 કે ભાઈ 2x નો વર્ગ એટલે 2x નો વર્ગ ને 3 બેઠા, 2x નો વર્ગ અને 3 બેઠા એટલે 5 ની જગ્યાએ 3 ને 2 5, 2x નો વર્ગ 3 બેઠા 5 ની જગ્યાએ 3 ને 2 5 થઈ ગયા એટલે 3x + 2x 5x થવા જોઈએ. એનો મતલબ કે અહીંયા બે પદ સેટ કરવા માટે આપણે શું કરવાનું, અહીંયા બે પદ કયા આવે 3 ને 2 5 કેવા આવે તો ભાઈ 3 નું 6 કરવાના, 6 ના ભાગ પડો 3 નું 6, 3 ને 2 5 વત્તા 3 ને વત્તા 2 થઈ ગયા એટલે વત્તા થી જ આવે. ચલો હવે આપણે શું કરીએ મિત્રો, કોમન કાઢીને કૌંસ સરખા લાવીએ. હવે એને છોકરા પડે. હવે પહેલા બે માંથી કોમન, બીજા બે માંથી કોમન. હવે પહેલા બે માંથી કોમન એટલે જોજો આના બે માંથી કોમન કાઢતા શીખીશ. કોમન એટલે સામાન્ય કાઢો. આ બંને માંથી સામાન્ય છૂટા પાડો. ચલો 2 × x × x વત્તા બેઠો 3 × x અનાવયવ 2 × x × x અનાવયવ 3 × x. હવે બંનેમાં સેમ કોણ છે, પ્લસ ની પેલી સાઈડ પ્લસ ની આ સાઈડ સેમ કોણ છે, x જ છે એટલે અમારી x કોમન કાઢીએ. વત્તાની જમણી તરફ વત્તા ડાબી તરફથી x કોમન નીકળે, x નીકળે એટલે અહીંયા કેટલા રહેશે 2x અને x નીકળે એટલે અહીંયા કેટલા રહેશે 3. તો અહીંયા કેટલા રહ્યા બરાબર x કૌંસમાં 2x + 3 એનો x x કોમન, x બે વાર છે એક વાર ગયો એટલે 2, અહીંયા x નીકળી ગયો એટલે રહેશે કેટલા 3. હવે એમાંથી 2 છે આમાં 3 છે, આમાં 3 છે આમાં 3 નથી, આમાં 2 છે આમાં 2 નથી, આમાં x આમાં x નથી, કઈ નહીં એટલે નીકળે શું 1. બંનેમાંથી કોઈ સામાન્ય નથી એટલે કેટલો 1 અને જ્યારે 1 નીકળે એટલે આ બેઠા 2x + 3 બેઠા. ચલો હવે અહીંયાનો નિયમ છે મિત્રો કે ફરજિયાત કૌંસ સરખાવવા જોઈએ, ફરજિયાત કૌંસ સરખાવવા 2x + 3 2x + 3 જો કૌંસ સરખા આવે તો જ માનવાનું કે આપણા અવયવ ઓકે છે, અને જો કૌંસ અલગ આવ્યા તો ફરીથી પાછું આપણે ચેક કરવાનું કે આપણી શું ભૂલ થાય છે. બરાબર છે. ચલો આવી ગયું કેટલા આવ્યા 2x + 3 અને x + 1. આ જે બે જે કૌંસ છે તેને એક કૌંસમાં લઈ લેવાના અને x + 1. બરાબર છે મિત્રો. નવમામાં શીખેલી તે જ રીત છે પણ થોડીક અલગ છે. નવમામાં સીધું આવતું હતું, અહીંયા આગળ કેટલા 2 છે બસ એટલો ફરક છે. ચલો મિત્રો હવે બીજો દાખલો આપું જોજો. હવે અહીંયા હું લઈશ 3x નો વર્ગ વત્તા 14x - 5. ચાલો ફરી 3x નો વર્ગ 14x - 5 બરાબર છે. જો અહીંયા પ્લસ હતો અહીંયા માઈનસ વાળો લીધું, બધું દરેક એક એક ઉડાડજો. અહીંયા બંને પ્લસ પ્લસ છે, અહીંયા પ્લસ અને માઈનસ છે એટલે અહીંયા સરવાળા કેટલા આવેલા 5, 3 × 6 6 × 6 સોરી 3 × 6 3 ને 2 5 થઈ ગયા. 3 + 2 5. અહીંયા કેટલા પહેલા આનો ગુણાકાર કેટલા થાય 3 × 5 કેટલા 15. 3 × 5 કેટલા 15. હવે કોના ગણ્યા 15 આવે 15 × 15 3 × 5 15. એવી કોઈ બે સરખી સંખ્યાનો ગુણાકાર 15 થાય બે જ થાય. 15 × 15 અને 3 × 5 15 બીજું કોઈ થતું નથી. ચાલો હવે અહીંયા નિશાન કયું માઈનસ એટલે અહીંયા મોટી સંખ્યા ઉપર લેવાની એટલે આપણને ખબર પડે. ચાલો અહીંયા કયું માઈનસ એટલે 15 માંથી 1 જાય કેટલા 14 અને 15 માં 3 જાય કેટલા 3 2. અહીંયા માઈનસ છે એટલે માઈનસ કેટલા 14 આવવો જોઈએ. આ બેનું માઈનસ કરો 14 ને આ બેની બાદબાકી કરો 2 તો આના ભાગ કેટલા પડે 14 છે એટલે આ ભાગ ગણવાના નહીં. ચાલો હવે નિશાન મૂકો. ચાલો હવે નિશાન 14 આવી ગયા. હવે નિશાન મૂકો. 14 નું નિશાન કયું ધન. મધ્યમ પદનું નિશાન બે માંથી મોટું કોણ 15 તો આ મધ્યમ પદનું નિશાન કયું માઈનસ પ્લસ. હવે શું કરે તો 14 આવે. ધારો કે ધન કરે તો 15 ને 16 થઈ ગયા. 16 નથી જોતા કેટલા જુએ 14 જુએ છે એટલે અહીંયા કેટલા માઈનસ. બરાબર વચ્ચે x એટલે x મૂકી દેવાના. હવે 14x ની જગ્યાએ 2 મૂકી દેવાના એટલે કેટલા થાય 3x નો વર્ગ વત્તા 15x માઈનસ 1x માઈનસ 5. ચલો આ બે ચલો કેટલા નીકળે કોમન બંનેમાંથી મિત્રો કોમન કાઢો. હવે એ કોમન કેટલા નીકળે કોમન જોજો. અહીંયાથી x એક વાર જોજો. હું તમને કોમન કાઢતા જરાક ફરી પાછું બતાવું છું કે 3x નો વર્ગ
વત્તા 15x માંથી કોમન નીકળે. જોજો આમાંથી કેટલા અવયવ પાડો 3 ગુણ્યા x ગુણ્યા x, અહીંયા વત્તા બેઠો 15 એટલે 3 ગુણ્યા 5 ગુણ્યા x, 3x બે વાર, 3 50 15x એક વાર. હવે અહીંયાથી 3 ને બહાર કાઢો, બંનેમાં વટ્ટાની જમણી તરફ વટ્ટા ડાબી તરફ 3 બહાર કાઢો. બીજું કોણ નીકળે x બહાર કાઢો, x નીકળો એટલે બંનેમાંથી જો બંને આમાં બી 3 છે ને, આમાં 3 તો છે જ, આમાં 3 છે પણ છુપાયેલા છે દેખાતા નથી, પણ 3 50 15 નો 3 છે એટલે બંનેમાં 3 નીકળ્યા. અહીં x બે વાર x એક વાર એટલે x એક વાર નીકળ્યા. 3x નીકળી ગયા, કેટલા રહ્યા x, 3x નીકળી ગયા, કેટલા રહ્યા 5, કેટલા રહ્યા 5. હવે મિત્રો જોઈ લેજો અહીંયા કેટલા રહ્યા 3x કોમન કેટલા આવ્યા x + 5 બરાબર. હવે અમારી કેટલા નીકળે કોમન, આમાં 1 છે આમાં 1 નથી, આમાં x છે આમાં x નથી એટલે કઈ નહીં નીકળે એટલે શું 1. એટલે યાદ રાખજો અહીંયા x, અહીંયા બાર માઈનસ ને, બાર માઈનસ એટલે માઈનસ શું થઈ જાય પ્લસ, બાર માઈનસ એટલે અંદર નિશાન બદલાઈ જાય એટલે બાર માઈનસ એટલે માઈનસ શું જાય પ્લસ. ચાલો કૌંસ સરખા છે એટલે કેટલા આવે x + 5, જે કૌંસ સરખા છે એને એક જ કૌંસમાં લીધા અને બીજા કૌંસમાં કેટલા 3x - 1 બરાબર છે. તો આના મિત્રો અવયવ પડી ગયા, આ ભેગા હતા, આ બે ભેગા કરતા આનું વિસ્તરણ કરતા જ આવે, આનું વિસ્તરણની પછી દાખલો જ કરવાનો છે. આ બે દાખલા છે એને ભેગા કરીને લાવવાનો છે. અહીંયા શું કર્યું, આ ભેગા છે એને અવયવ પાડો એટલે બંને છૂટા પાડી દીધા એટલે એક કૌંસ બે કૌંસ, આ છે એને ભેગા કરીને અલગ કર્યા. હવે આની પછીના લેક્ચરની અંદર શું આ બેને જોઈન્ટ કરીને લાવવાનું છે, આ બેને જોઈન્ટ કરવાનું એટલે આ અવયવ પાડ્યા એટલે ટુકડા પાડ્યા. હવે એ ટુકડાને ભેગા કરીએ તો એ વિસ્તરણ થઈ જાય બરાબર છે. ચાલો હજુ તમને એક અલગ દાખલો કરું છું. હવે અહીંયા કેટલા પ્લસ પ્લસ આવ્યા, અહીંયા પ્લસ માઇનસ, હવે આપણે માઇનસ પ્લસ વાળું એક ઉદાહરણ જોઈએ. એટલે એક ઉદાહરણમાંથી કે બે ઉદાહરણમાં નહીં સમજ પડે, 4-5 ઉદાહરણ કરે તો તમને પરફેક્ટ ખબર પડે બરાબર છે. અને આ રીત જે છે એ મિત્રો તમને બહુ કામ લાગશે બરાબર છે. જ્યાં સુધી ભણશો ત્યાં સુધી આ અવયવ પાડવાનું તમને ઉપયોગમાં આવશે. ચાલો બીજો છે 9x² - 21x + 10. ચાલો કેટલા રહી 10 × 9, આ બેનો ગુણાકાર 9 × 10 કેટલા 90. કોના ઘડિયામાં 90 આવે, સરવાળા કરે 21 લાવવાના, કોના ઘડિયામાં 90 આવે, બે સરખી સંખ્યાનો ગુણાકાર 90. તો કે ભાઈ 10 × 9 90, 15 × 6 90, મોટી સંખ્યા ઉપર લેવાની, પછી 45 × 2 90 અને 90 × 1 90, બધામાં 90 આવી ગયા. ગુણાકાર કરા 90, જો પહેલા 10 × 9 90 કરી દેવાના, પછી જે 90 આવ્યા તેની બે સરખી સંખ્યાનો ગુણાકાર 90 થવો જોઈએ. 10 × 9 90, 15 × 6 90, 45 × 2 90, 90 × 90. હવે આ ભાગ સિલેક્ટ કરવાનો છે, કયો પસંદ કરીએ તો અહીંયા કોણ છે વત્તા, અહીંયા કોણ વત્તા એટલે બધાનો સરવાળો થવો જોઈએ. આનો સરવાળો કેટલો 19, આનો કેટલો 21, આનો કેટલો 47, અહીંયા કેટલો 91. વચ્ચે 91 હોય તો આ ભાગ, વચ્ચે 45 હોય તો આ ભાગ, વચ્ચે 21 હોય તો આ ભાગ અને વચ્ચે 19 હોય તો આ ભાગ. તો 15 × 6 90 થઈ ગયા અને 15 ને 6 સરવાળા કરતા 21 થઈ ગયા. વત્તા એટલે સરવાળો કરતા આવવો જોઈએ. અહીંયા માઈનસ હોય તો બધાની બાદબાકી કરવાની બરાબર. ચાલો તો 15 ને 6 આવી ગયા, 15 × 6 90. તો મિત્રો અહીંયા આપણે હવે કેટલા લખીએ 15 અને 6 નિશાન પાડો. મધ્યમ નિશાન કયું માઈનસ બરાબર છે. મધ્યમ પદનું જે 21 નું નિશાન છે જે મોટી સંખ્યાને મૂકવાનું અને બાકીનું જો માઈનસ કરી દઈએ તો -21 થઈ જાય. આવી ગયું એટલે પ્લસ કરી દઈએ તો 15 માંથી 16 કેટલા રહે -9, તો -9 ની -21 જોઈએ છે તો -21 ક્યારે આવે -6 તો વચ્ચે x એટલે x મૂકી દેવાના એટલે 15 × 21 થઈ ગયા. એટલે અહીંયા લખવાનું 9x² - 15x - 6x + 10. ચાલો બરાબર. ચાલો હવે મિત્રો હું કોમન કાઢીશ, જોજો કોમન કાઢીશ. ફરી કોમન કાઢવા માટે જરા ધ્યાન રાખજો. જોજો 9x² - 15x. ચાલો બંનેમાં કેટલા કોમન, આમાં 3 ટાલી 3 છુપાયેલા છે, આમાં 3 છુપાયેલા છે એટલે 3 ટાલી 9x × x, અહીંયા 3 × 15 × x. માઈનસની ડાબી તરફ માઈનસની જમણી તરફ કેટલા કોમન 3 નીકળ્યા. 3 આમાં છે આમાં નથી એટલે નહીં નીકળે. x
એટલે x 5 આમાં છે 5 આમાં નથી એટલે 3x નીકળ્યા और 3 ને x નીકળી ગયા તો અંદર કેટલા રહ્યા 8x અને 3 ને x નીકળી ગયા કેટલા રહ્યા 5 રેડી એટલે આના હવે અઠવા નિયમ ડાયરેક્ટ કરવું હોય તો 3 ટાળી 9 3 5 15 બંનેમાં 3 છે એટલે 3 x બે વાર x એક વાર એટલે x એક વાર ચાલો કોના ઘડિયામાં 9 આવે અહીંયા જેટલા મૂકો એ બેનો ગુણાકાર 8 હોવો જોઈએ 3 ટાળી 9 x બે વાર છે એક વાર તો અહીંયા એક વાર અઠવા બેઠું 3x 3x -5 3 5 15 5 કેટલા રહ્યા આવે એમાંથી હવે આમાં ડાયરેક્ટ કરજો આવું નહીં કરું ચાલે 2 ટાળી 6 2 5 10 2 આમાં છે 2 આમાં છે 2 છે x આમાં છે એમાં નથી એટલે નહીં નીકળે ચલો કોના ઘડિયામાં 6 આવે તો કે ભાઈ 2 ટાળી 6 અહીંયા x છે અહીંયા x એટલે x 12 માઈનસ એટલે પ્લસ નું શું થાય માઈનસ હંમેશા યાદ રાખજો 12 નિશાન માઈનસ હોય તો અંદર નિશાન બદલાઈ જાય પ્લસ હોય તો કોઈ ફરક પડે નહીં પણ 12 માઈનસ હોય તો આ નિશાન બદલાઈ જાય તો 2 ને કેટલા ગુણો 10 આવે 2 5 10 ચલો કૌંસ સરખા આવી ગયા કૌંસ એટલે કેટલા આવે 3x - 5 3x - 2 આવી ગયો બરાબર છે ચલો ઓકે તો આ છે આ કૌંસ હવે બીજો છે છેલ્લો એમાં બંને કયા છે માઈનસ વાળા છે બંને કયા છે માઈનસ વાળા એટલે તમને ખ્યાલ આવે કે શું કરવા માંગે જરાક જ બતાવી દઉં છું કે શું આ રીતે કે 7x નો વર્ગ -12x -4 તો પહેલા શું કરીએ 7 અને 4 નો ગુણાકાર 7 ચોક કેટલા 28 7 અને 4 નો ગુણાકાર કર્યો 28 કોના ઘડિયામાં 28 આવે બે સરખી સંખ્યાનો સોરી ગુણાકાર કરતા 28 તો ભાઈ 7 ચોક 28 14 દુ 28 અને 28 એક 28 આવી ગયો હવે અહીંયા કયો માઈનસ એટલે અહીંયા માઈનસ બાદબાકી કરતા જ આવવા જોઈએ સમજ પડી અહીંયા બાદબાકી કરતા જ બહાર આવવા જોઈએ તો 7 માંથી 4 જાય તો 3 14 માંથી 2 જાય તો 12 અને 28 + 1 27 તો કેટલા 14 ને 12 આવ્યા 14 ને શું આવ્યા 12 આવ્યા હવે 14 અને 12 નું નિશાન મૂકવાનું 14 ને સિલેક્ટ કરવાનું ચલો મધ્યમ નિશાન શું માઈનસ મધ્યમ નિશાન શું માઈનસ અહીંયા માઈનસ છે તો અહીંયા પ્લસ કરે તો -12 આવે માઈનસ કરે તો -16 થઈ જાય જો અહીંયા -16 હોય તો માઈનસ કરવાનું પણ અહીંયા કોણ છે 12 પ્લસ એટલે વચ્ચે મૂકી દેવાનું કે 7x નો વર્ગ વત્તા 14x વત્તા 2x ઓછા 4 આ બે મારી કોમન હવે અહીંયા શું 7 છે 7 * 7 7 દુ 14 7 7 કોમન x બે વાર x એક વાર કોમન 7x નીકળ્યા એટલે અંદર રહેશે x અને 7 દુ 14 x નીકળી ગયા વત્તા 2 છે એટલે 2 કોમન એટલે x બાર પ્લસ છે એટલે ચિહ્ન ની બદલાઈ 2 દુ 4 ચલો આ કૌંસ સરખા આવી ગયા એટલે કોણ x - 2 7x + 2 તો મિત્રો આ જે છે તે શું આના અવયવ પાડતાના બે કૌંસ આવ્યા હવે આ બે કૌંસનું એમ કે વિસ્તરણ કરો તો બેનો ગુણાકાર કરવાનો અને આ જવાબ આવે બીજું પદ બે વાર આ બે વાર કે કોઈ બી બે વાર લખવાનું એટલે વિસ્તરણ કરો તો જોઈન્ટ થઈ જાય તો મિત્રો આ રીતે અવયવ પાડવાનો દાખલા કરજો રિવિઝન કરજો 1 2 3 4 વાર વિડીયો જોજો તમને જિંદગી સુધી કામ લાગશે થેન્ક યુ વેરી મચ